જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. શ્રી મંત્ર બોલાવ જો, પૂજા વિધિ ફોલો કરના. જય સચ્ચિદાનંદ. નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ. નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ. નમો આયરિયાણમ, નમો આયરિયાણમ. નમો વજ્જાયાણમ, નમો વજ્જાયાણમ. નમો લોહે સ્વ સાહુણમ. નમો લોહે સ્વ સાહુણમ. એસો પંચન મુક્કારો, એસો પંચન મુક્કારો. સ્વપાવપણાસણો, સ્વ પાવ પણાસણો. મંગલાણં ચ સવ્વિસિમ, મંગલાણં ચ સવ્વેસિમ. પદ્મં હવૈ મંગલમ. પદ્મં હવૈ મંગલમ્. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાન. કશ્યપજી, હા જી, પતાને જય સચ્ચિદાનંદ. દીપકાનંદજી જય સચ્ચિદાનંદ. જય બિહારી સચ્ચિદાનંદ. જી, આ શેર કરવાનું ઓપ્શન આપો. ઓકે. हाँ, ये जो पद है, ये विश्व में और शांति हो, ये आप पुत्र और महात्माओं की कृपा से अभी वो थोड़ा सब शब्दार्थ समझ में आता है. अभी इसका भावार्थ मुझे समझना है, इसका भावार्थ समझाइए. तो उसमें जो है, मतलब यहाँ पर जैसे ये विश्व विश्व का क्या भावार्थ इसमें बताया है, सुख और शांति का क्या भावार्थ बताया है. बराबर. तो पहला तो आ जे पद छे એ કવિરાજે પ્રાર્થના અને ભાવના સ્વરૂપે લખેલું છે. આ સ્થૂળ જે વિશ્વ છે, આ દેખાતું જે વિશ્વ છે, અને જેની અંદર અશાંતિ પ્રવર્તે છે, માર કાપ ચાલે છે, યુદ્ધ ચાલે છે, આ બધું ચાલ્યા કરે છે, તો કે એ આ બાહ્ય વિશ્વમાં સુખ અને શાંતિ હો એવી કરુણા હે ભગવાન તમે કરજો. અને અંદર જે છે દિલમાં, એમાં જે તિમિર એટલે અંધકાર, એટલે અંદર જે અંતસ્કરણ છે, અંદર જે અજ્ઞાન રૂપી અંધકાર છે, તો અજ્ઞાન રૂપી અંધકારને પણ દૂર કરો. મતલब ये विश्व બરાબર. जो है हमारे એટલે होता પહેલે है कि सभी એ चीजों. પહેલા આ સ્થૂળ અર્થ કરીએ છીએ આપણે, આ સ્થૂળ અર્થ મીનિંગ. અને ખરેખર વિશ્વ કોને કહ્યું? તો કે તમારા મન વચન કાયા છે, અંતસ્કરણ છે, ક્રોધ માન માયા લોભ છે, એ જ તમારું વિશ્વ છે. અને આની અંદર પોતાની અંદર સુખ અને શાંતિ રહે એવી પ્રાર્થના કરીએ છીએ આપણે. મતલબ સ્થૂળ અર્થ ભી હોતા હે ઓર ઇસકા સૂક્ષ્મ અર્થ ભી હોતા હે, આપ એસે આ બતા રહે. સૂક્ષ્મ ભી હૈ. યે અચ્છા. સૂક્ષ્મ મેં યે અપના જો શરીર હૈ વોહી હમારા વિશ્વ હૈ. ઓર શાસ્ત્ર મેં ભી બોલા હૈ કે પિંડે સો બ્રહ્માંડે,
ब्रह्मांडे सो पिंडे, पिंड यानी हमारा ये मन वचन काया है, ये हमारा विश्व है। तो जो कुछ भी जानना है, समझना है, सीखना है, तो ये हमारा जो विश्व है मन वचन काया रूपी, तो उसमें ही सब कुछ है। और जब तक उसके अंदर सुख और शांति नहीं है, आपके पास नहीं है, तो आप दूसरे को भी नहीं दे सकेंगे। आपके और पास अशांति है तो आप दूसरों को भी अशांति करेंगे। बिल्कुल सही है। और तरन तारण परमात्मा यहाँ पर किसको बताया है? हाँ, तो कि ये प्रार्थना जगत के लोगों के लोग जो मानते हैं परमात्मा, परमात्मा स्वरूप, यहाँ पे दादा भगवान को भी तरण तारण परमात्मा बोलते हैं। और जगत के लोग जो मानते हैं परमात्मा वो भी है। और अच्छा हमारे भीतर देखे तो हमारे भीतर में जो शुद्धात्मा है, जो आत्मा है, वही परमात्मा है और वही तरण तारण है। सभी दुखों में से मुक्त करने वाला कौन है? तो कि जब आप दुख को समझते हैं कि दुख और कुछ नहीं है लेकिन मेरा ही किया हुआ कर्म का फल है, ऐसी बात समझ में आ जाती है, तो फिर आप खुद ही परमात्मा हैं। तो मतलब, तो ये आगे भी जो ज्ञान अंजन है, प्रगट पुरुष, ये जो है, ये तो प्रगट पुरुष, ये तो ज्ञानी पुरुष के लिए बताया है हाँ, ना? वो दादा भगवान के लक्ष्य में रख के ये रखा है, ज्ञानांजन, ज्ञान का अंजन। तो ज्ञान का अंजन जो है आंख में आ जाता है, तो ज्ञान के आधार से फिर सब कुछ जैसा है वैसा ही दिखाई देता है। और फिर ना किसी पर मोह होता है और ना ही किसी का दोष दिखता है। तो ये ज्ञान का अंजन, जो ज्ञान हम लेते हैं वो ज्ञान अंजन है। ज्ञान विधि का प्रयोग होता है ना कश्यप जी, हाँ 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 वही ज्ञानांजन। और ये सिद्धेश्वर शिल्पी सन्मुख, मतलब जो हमारे में सिद्ध दशा जो खुली करते हैं, उसका शिल्प शिल्प मतलब उसका हाँ, वो उसकी जो है वो गड़तड़ी करते हैं, वो उसको सिद्धे बोला है? सिद्धेश्वर यानी कि दादा भगवान की जो दशा है वो मन वचन काया होते हुए भी सिद्ध का सुख यहाँ पर वो भुगतते हैं, इसलिए उसको सिद्धेश्वर बोले हैं। और ये ऐसे सिद्धेश्वर शिल्पी सन्मुख, तो वो सभी महात्माओं के लिए वो शिल्पी है। सभी महात्माओं जो जो भी उनको परिचय में आए, जो जो भी सत्संग में आते थे और परिचय में आए, तो वो हर एक महात्मा का घड़कर करते थे, इसलिए उसको शिल्पी बोले हैं। सिर्फ काया का घड़कर नहीं होता है, मन का, वचन का, सबका घड़कर होता है। जहां जहां पर भी आप कुछ गलती करते हैं, कुछ गलत बोलते हैं, तो तुरंत ही वो आपको समझाते हैं। और ऐसे शिल्पी जो आपको अच्छी तरह से तैयार करते हैं, तो ऐसे सिद्धेश्वर शिल्पी सन्मुख दादा भगवान जो हमारे साथ। अब जब वो प्रत्यक्ष थे तो प्रत्यक्ष रूप से करते थे, और जब वो प्रत्यक्ष नहीं है तो उनकी योग बल का काम करता है, ऐसा है? योग बल का और जगत के लोगों ने जो माना है भगवान परमात्मा, पूर्ण रूप से उसको प्रार्थना करते हैं सब। जितनी भी नहीं, आपने प्रार्थना बोला है ये महात्मा को जगत कट्टर में, होता जितनी है। भी प्रार्थना है, जितनी भी भावना है, वो भगवान को, परमात्मा को लक्ष्य में रखते हुए हम करते हैं कि हमारे अंदर ये कर देना, हमको ये दे देना। आपने बोला जो गड़तर होता है, तो ज्ञानी पुरुष का जो है वो प्रत्यक्ष नहीं है तो उनकी योग पर काम करता है ना गड़तर करने में? हाँ, फिर ज्ञानी पुरुष का योग बल तो काम करता ही है, लेकिन हाजर आपके सामने कोई भी है
चाहे आपके माता है, पिता है, आपका पुत्र है, कोई महात्मा है, तो उसको सन्मुख से जब आप देखते हो, सुनते हो, वो आपकी गलती दिखाते हैं, आपका गड़तर करते हैं, तो वो सन्मुख होना चाहिए, हाजिर होना चाहिए, वही आपका गड़तर कर सकते हैं। अच्छा, अभी जो हाजिर है वो जो है महात्मा, पुत्र और दूसरे हैं, उनके द्वारा भी जो है हमारा गड़बड़ होता है, ऐसा आप बोल रहे हैं ना? बिल्कुल बिल्कुल, आपके माँ बाप के द्वारा भी होता है, स्कूल में कॉलेज में जो शिक्षक होते हैं वो भी हमारी कुछ ना कुछ गलती दिखाते और हमका हमारा गड़तर करते हैं। अब फिर आगे लिखा, सब जीव को आत्म प्राप्ति दो। अभी सब जीव को कई जगह मैंने पढ़ा है कि सब जीवों को सुख दो और कुछ लोगों को आत्म प्राप्ति दो, ऐसा ऐसा हाँ जो है, ये तो दोनों मतलब कि ये जो भावना है सब जीव को प्राप्त दो, और दूसरी जो भावना है कि कुछ कुछ सब जीव को सुख दो और कुछ को आत्म प्राप्ति दो, तो वो दोनों भावना में कौन सा जो है, मेरे को लगता है दूसरा वाला प्रैक्टिकल। वो आत्म प्राप्ति, और कविराज ने वो दादा भगवान के पास से ज्ञान लिया है, उनको अनुभव हुआ, तो वो अनुभव के आधार से ये बात लिखने में आई है कि सभी जीव को मुझे जैसा सुख मिला है वैसा सुख सभी को भी प्राप्त हुए, सभी जीव को आत्मा की प्राप्ति हुए, ऐसी हमारे पर करुणा कर देना। और ये प्रार्थना किसको करते हैं, तो के दादा भगवान स्वरूपी जो निरावरणी व्यक्तात्मा है, व्यक्तात्मा जिसका आत्मा व्यक्त हो गया है और वो व्यक्ति हाजर है, कर्म के आवरण से मुक्त हो गए, ऐसे निरावरणी व्यक्तात्मा उसको ये प्रार्थना करते हैं, यानी कि दादा भगवान हाजिर थे तब ये कविराज उनके ये प्रार्थना करते हैं। मतलब बिना आवरण, और उनका पे आवरण नहीं है जो है, ऐसा। वो कर्म से मुक्त हो गए, ऐसे व्यक्त आत्मा, आत्मा भी उसकी व्यक्त हो गई है और व्यक्त हुई आत्मा शरीर के साथ हाजर है, स्थूल रूप से हाजर है, तो इसको निरावरणी व्यक्त आत्मा बोलते हैं। एक स्वभाव है प्रकाश का, चाहे किसी भी दीप में हो, हाँ क्या तो भावार्थ वो थोड़ा बताइए। भावार्थ में यही है कि अंदर जो आत्मा व्यक्त हुआ है, आत्मा का जो स्वभाव है, वो चाहे कोई भी जीव हो कोई भी शरीर हो, तो उनका जो आत्मा का स्वभाव है देखना जानना, वो तो हर एक में एक जैसा ही है, आनंद स्वरूप है, असंग है, वो सभी एक जैसे ही है, वो कोई भी जीव में हो। अच्छा, और पश्चिम, अब उसको सूरज के साथ तुलना की है ना, कि चाहे सूरज पश्चिम हो या पूरा, बहुत वो निष्पक्षपाती ही रहता है, इसलिए जो है हाँ मतलब ऐसे ही वहां पर भी निष्पक्षपाती वो रहता है। सूरज की हाजिरी में कोई किसी का खून करता है, कोई पशु को मारता है, कोई दान देता है, तो जो सूरज की किरण है वो हर एक पर एक जैसे ही गिरती है, तो सूरज चाहे कोई भी दिशा में, चाहे पश्चिम में हो चाहे पूरब में हो, लेकिन उसकी जो किरणें हैं वो सभी जीव को एक जैसा ही उजाला देती है। निसंशय और ये आगे लिखा है निरंश, मतलब आत्मा ओम। बिना, आत्मा का सूरज का जो है वो तुलना किया है, ऐसा ना, सरखामणि की है। हाँ संशय ओम ये महेश्वरी, पहले जो लिखा है वो स्थूल रूप में, पहले जो जो भी है वो स्थूल रूप में जो है उसको लिया है, फिर आपका उसका सूक्ष्म अर्थ भावार्थ हम अपने पर ले सकते हैं। अच्छा लेकिन पहले जो लिखा है वो स्थूल अर्थ में लिखा है, जगत के लोगों के अच्छा लिए प्रार्थना रखी है, निसंशय ओम महेश्वरा प्रफुल्लित स्वानंद उदय करा। तो के अंदर जो आत्मा स्वरूप प्रकट हो गया है और ऐसे
प्रकट हुए आत्मा ज्ञानी पुरुष के रूप में वो महेश्वर है, वही शिव है, वही शंकर है। तो वो हाजिर शिव जो है वो निसंशय है, उसको कहीं पर भी संशय नहीं है, सभी संशय से मुक्त हो गए हैं। ऐसे ये हमारे महेश्वरा, तो ये दादा भगवान के निमित्त से निकला हुआ है। प्रफुल्लित स्वानंद उदय करा, तो जो स्व का आनंद खुला हुआ है और कुदरत की निमित्त से वो उसका उदय हुआ है, तो वो हमको प्रफुल्लित करता है और हमेशा प्रफुल्लित। क्यों? के स्व का आनंद है, स्व का आनंद का उदय हुआ है, तो इसलिए वो प्रफुल्लित रहते हैं। शुद्ध अंतस्तल की जगमग जोश, केवल ज्ञान में स्थिर करना। तो के दादा भगवान के निमित्त से भीतर की जो ज्ञान की ज्योत है वो प्रकट हो गई है, वो जगमग ज्योति खुली हो गई है, ज्ञान स्वरूप खुला हुआ है। तो वो जो ज्ञान स्वरूप खुला हुआ है वो केवल ज्ञान में स्थिर हो, केवल ज्ञान तक वो पहुंचे, केवल ज्ञान में स्थिर हुए, ऐसी हमको हमारी प्रार्थना है। और हमको केवल ज्ञान में अंत में स्थिर करना। ये जो ज्योत जो है उसको जगमग क्यों बोला है? जगमग मतलब के वो प्रकट हुई है ना। नहीं, हाँ, तो जगमग तो होता है कि वो कम ज्यादा होती है, वो उसको जगमग बोलते हैं ना, हाँ उसका उसका रूप रूप बदलता रहता है, उसको जगमग बोलते हैं। तो के कहाँ तक ये जगमग कहाँ तक है? ज्ञान मिलता है तब आपको जागृत कर देते हैं, फिर वो जागृति का पांच आज्ञा का उपयोग कर कभी कभी वो संयोग की वजह से वो जागृति नहीं, तो इसकी वजह से उसको जो आत्म ज्योति है उसको जगमग बोलते हैं। कभी अच्छी है, कभी संयोग के आधार से डिम होती है, तो अनुभूत तो होता है ना, कायम एक स्थिर नहीं है। और वो अंदर अंदर शुद्ध अंतस्तल में जो है, शुद्ध अंतस्तल अंतस्करण में वो चलता रहता है। कभी आपको लगता है कि आज का दिन तो बहुत ही अच्छा है, बहुत अच्छा है, लेकिन फिर ऐसा हो जाता है, डल हो जाते हैं। तो वो देखने जानने का चलता है, लेकिन जो ज्योत है, ज्ञान की ज्योत है, वो जगमग जगमग होती रहती है। तो ऐसे कविराज जी भावना करते कि वो स्थिर हो जाए अभी जो है वो। हाँ, तो जो ज्योत ज्ञानी पुरुष के निमित्त से प्रकट हुई है वो केवल ज्ञान में स्थिर करना। तो ये केवल ज्ञान और जगमग ज्योत है, जो आत्मा की प्राप्ति हुई है, वो शुरुआत है। तो शुरुआत में ऐसा होता है, फिर धीरे धीरे अनुभव से वो धीरे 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 वो केवल ज्ञान के रूप में स्थिर हो जाती है। भव भय भंजक मूल भय शरण। भय भंजक मूल शरण, पाप से कटते जन्म मरण। मतलब ये ज्ञानी पुरुष के जो लिए पता है ना, भव भय भंजक। ज्ञानी पुरुष कैसे है, तो वो भव का भी और भय का भंजक है। मतलब भव और भय से आपको मुक्त करते हैं, उसको क्या है वो दूर करते हैं, उसको निर्मूल करते हैं। तो ज्ञानी पुरुष ऐसे शरण है, मूल शरण है, कि जिसके निमित्त से आपका भव और भय सभी दूर होते हैं। और वो ज्ञानी पुरुष के निमित्त से ही जो आत्मा की प्राप्ति हुई है, तो हम उसी को ही मानते हैं कि आपसे कटते जन्म मरण। क्योंकि शुद्धात्मा पद प्राप्त हुआ है, फिर जन्म भी नहीं रहता है दूसरा, और मरण भी नहीं रहता है। जन्म मरण जो है वो शरीर का है,
और लास्ट में जब आयु अंतिम आ जाए अंतिम आ तब जाए तुम चरणों। सुचरणों में ले लेना। तो ये भी जगत के लोगों की नॉर्मल भावना होती है। वो हर एक जो जो भी जिस जिसकी भी भक्ति करते हैं तो उसको यही रहता है कि जब मेरा अंतिम समय आ जाए तो हे गुरुदेव, हे भगवान, आप मुझे अपने शरण में ले लेना। यहाँ ये महात्माओं के लिए कैसे रहता है ये थोड़ा? हाँ, तो महात्माओं के लिए कैसा रहता है कि अपने सुचरणों में लेना, मतलब जो पूर्ण प्रकट है, परमात्मा स्वरूप है, और हम जो है अभी उस तरफ जा रहे हैं, पूर्ण प्रकट नहीं हुआ है, तो जब भी हमारी मृत्यु आए, अंतिम समय आए, तो आप हमको आपके सुचरणों में, ज्ञान स्वरूप में हमको ले लेना। मतलब उस टाइम हमारा ज्ञान हाजिर रहे, ऐसा ऐसा हो रहे। ज्ञान हाजिर है और जहां है वहां से ज्ञान तेज बढ़े। अच्छा, आगे आगे जो है ज्ञान आगे आगे हाँ, क्योंकि बढ़े। उनके शरण में जाते हैं तो फिर वो बढ़ेगा। एक और चीज मुझे पूछना है, स्यादवाद जो है, ठीक है, वो थोड़ा बताइए आप स्यादवाद के बारे में। स्यादवाद यानी एक ही व्यक्ति को सभी एंगल से बात करना, एक ही व्यक्ति की सभी एंगल से बात करना, तो ही वो व्यक्ति कैसी है वो आपको समझ में आएगा। बराबर, मान लो कि कोई भाई है, वो बहुत ही दयालु है, वो जो जो भी गरीब विद्यार्थी है वो गरीब विद्यार्थी को दान देता है, उसको पढ़ाता है, उसका ट्यूशन भी करता है, तो ये एक पहलू है। लेकिन जो कुछ भी कमाता है तो उनके घर में वो पैसा नहीं देता है, पैसा सारे वो खर्च कर देता है, तो उनकी बीबी हमेशा दुखी रहा करती है और हमेशा पैसे के लिए बोलती रहती है कि भाई हमको पैसा दो, घर कैसे चलाएंगे, कैसे चलाएंगे। तो विद्यार्थियों के लिए जो व्यक्ति अच्छी है, वही व्यक्ति अपनी पत्नी के लिए सरदर्द है, और मित्रों में वो बहुत ही हंसी खुशी वाला है, बहुत ही हंसता रहता है, सबको हंसाता रहता है, तो मित्रों के साथ वो बहुत खुशहाल व्यक्ति है, ऐसा उसका व्यवहार है। तो ये तीनों व्यवहार से कोई भी एक एंगल से देखेंगे तो जो विद्यार्थी लोग वो कैसा बोलेंगे कि वो बहुत दयालु है, बहुत दयालु है, इसके जैसा कोई व्यक्ति नहीं है। उनकी बीबी को पूछो तो वो बोले कि उसमें कुछ बरकत ही नहीं है, लाया तो है मुझे लेकिन कुछ पैसा देता नहीं है। और उनको मित्र को पूछो तो वो बोलेगा कि किसी भी परिस्थिति में वो हंसता है और हंसाता रहता है, उसको कोई भी झंझट नहीं है। तो ये तीनों एंगल से अलग अलग है। तो स्यादवाद अगर बोलना है कि भाई जो सन्मुख भाई है वो विद्यार्थी के लिए बहुत दयालु है, अपनी पत्नी के लिए सरदर्द समान है, और उसको अपने मित्रों के लिए वो हमेशा हंसी खुशी करता रहता है। तो ये जो सेंटेंस बनता है तो वो हकीकत में सन्मुख भाई क्या है उसका ये स्यादवाद वर्णन है। अभी अभी जो वो दादाजी ने जो स्यादवाद, मतलब सभी को हम एक्सेप्ट करें और सभी सभी के हम समझ सके एंगल को, सभी जो है हमारे वाणी को भी जो है वो समझ सके, किसी को दुख नहीं हो हमारे वाणी नहीं, बर्तन में। स्यादवाद यानी सभी एंगल से वो व्यक्ति को देखना और उसको समझना है। हाँ, हाँ, इसी को स्यादवाद, स्यादवाद मतलब के एक ही व्यक्ति के बहुत सारे एंगल है, बहुत सारे ग्रुप है और बहुत सारी उसकी छाप है।
जिनको स्यादवाद होता है वो उनको व्यवहार होता है, उनको उनको किस उनकी व्यवहार से किसी को दुख नहीं होता ना। नहीं ऐसा नहीं है, ऐसा नहीं है। फिर स्यादवाद यानी जैसा है वैसा। मतलब कि दुख भी हो सकता है स्यादवाद व्यवहार व्यवहार से। तो स्यादवाद मतलब सभी एंगल से, सभी व्यू पॉइंट से देखना, समझना, उसी को स्यादवाद बोलते हैं। जो स्यादवाद तरीके से देखता है, समझता है सभी एंगल से, तो वो व्यक्ति स्यादवाद हो गई। वो जब स्यादवाद जो वाणी है और स्यादवाद जो वर्तन है उससे क्या दूसरे को दुख होता है कि नहीं होता है? हाँ ना ना ना, वो स्यादवाद वाणी यानी जो है वो बोलना, लेकिन इस तरह से बोलना कि सामने की सामने वाली व्यक्ति का अहम न डूबे हाँ, और दुख भी ना पहुंचे। स्यादवाद तो मतलब कि आपने जैसे बताया बताया आपुत्र जी ने बताया कि जैसे दादाजी कोई किसी के बारे में कुछ गलत भी बोलते थे तो सामने वाले को उतना दुखी नहीं लगता था, क्योंकि उनका भाव जो है वो दुख पहुंचाने का नहीं होता था। ऐसा ऐसा है? और जब भी वो कुछ भी किसी को भी बोलते हैं तो उसका प्लस पॉइंट भी रखते थे और माइनस पॉइंट भी रखते थे। ये आपके अंदर बहुत ही अच्छा है, लेकिन ये जो गलत आपकी टेव है इसकी वजह से ये दब जाता है, इस तरह से उसको बोलते थे। अच्छा, तो गलत चीज है वो भी बता देते थे, अच्छा क्या है वो भी बता देते थे, और आपको क्या करना है वो भी बता देते थे। तो इस तरह से बताते थे स्यादवाद रूप से कि व्यक्ति को ठेस भी न पहुंचे और वो बात भी समझ जाए कि दादाजी क्या कहना चाहते हैं। और उसमें उनकी भावना भी साथ में काम करती थी ना। जो है हाँ भावना तो, वो तो भावना तो सही ना। अभी अभी हम अगर मान लो दादाजी ने जो बोला है और हम अगर किसी को वही चीज बोले हैं तो हो सकता है हमारे आ, आ, वो जो है भाव उतना सही नहीं है, तो हमारे भाव वो दूसरा जो है उसको उसको मिसअंडरस्टैंड भी कर सकता है, ऐसा हो सकता है? सिर्फ बोलना ही जरूरी नहीं है, लेकिन भीतर की ऐसी दशा भी होनी चाहिए। वो उसको सुधारने के लिए नहीं बोलते थे, उसके कल्याण के लिए बोलते थे। हम जो बोलते हैं किसी को भी, तो वो उसकी गलती है और आपको ये सुधार करना है, इस एंगल से बोलते हैं तो उसको ईगो को ठेस पहुंचती है। हाँ पहुंचती है। अच्छा, तो वो जो है अभी अभी ये जो हमने पद लिया है, ठीक है, अब हमने ये जो भावना किया है तो वो जो है हम इसका इसका भी जो है हम रोज देख सकते हैं कि जो है हमने ये जो भावना जो है हमारी और ये स्यादवाद है, ठीक है, हम देख सकते हैं कि हमारा अभी जो है दूसरे को ठेस पहुंचती है कि नहीं पहुंचती है, तो उसके लिए हम फिर जो है हम रोज जो है जैसे आपको ने बताया कि रात को हम देख सकते हैं कहाँ कहाँ ठेस लगती है, कहाँ कहाँ स्यादवाद नहीं है, तो वो जो है उसको एग्जामिन कर सकते हैं ना ये, और फिर से जो है वो सुबह फिर वो और ना करते हैं तो फिर एक साइकिल बन जाता है। जैसे वो मतलब वो बताया कि वो साइकिल से जो है फिर धीरे धीरे वो सुधरने लगता है चीजें जो है। ये नवकलमों की जो भावना है ना, वो ही आपको संपूर्ण बना देगी। संपूर्ण नव कर्मों की भावना तो हम करते हैं, हर एक कलम में है ना, स्यादवाद हाँ वाणी, स्यादवाद वर्तन, वो सब हम भावना करते हैं। फिर कहाँ चूक होती है हाँ वो हमको देखना है, जानना है और प्रतिक्रमण करना है। प्रतिक्रमण कर तो वो धीरे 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 वो पूर्ण तरफ जाएंगे। जाएगी। धन्यवाद। जय सचिन। जय सच्चिदानंद। जय सच्चिदानंद नरेश भाई। जय सच्चिदानंद भैयारान जी। जय सच्चिदानंद। साहब हूँ एक कविराज नो पद शेयर करूँ छू। एमा एक अंतरो छे, अमे केवा पुण्यशाली। એમાં જે આગમ સ્વરૂપ થાવ એ માર્ગ મુક્તિનો છે,
સપ્તક માં સમાઉ આસ્વાદ શ્રુતિ નો છે, એનો મતલબ જરા સમજાવજો. હા, એટલે આગમ સ્વરૂપ થાવું એ માર્ગ મુક્તિ નો છે. એટલે જૈન સમાજમાં લગભગ 45 આગમ છે, ઓકે. જેમાં ભગવાન મહાવીરને અલગ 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 એંગલથી અલગ અલગ લોકો સાથે થયેલો સત્સંગ, એમના સુવાક્યો ને એ બધું અંદર રહેલું છે. આપણે જેમ એટલે આપતા વાણી છે પ્રમાણે. ઓકે. એ જે આગમ છે, તો કે બધા આગમ શાના માટે લખાયેલા છે, તો કે એ પોતે પૂર્ણ સ્વરૂપ થાય અને બરાબર. તમામ કષાયોથી મુક્ત થાય, એ આશયથી આ આગમો લખાયેલા છે. એટલે કવિરાજે કહ્યું કે આગમ સ્વરૂપ થાવું એ માર્ગ મુક્તિ નો છે. કે મુક્તિ બરાબર. ક્યારે મળે? તો કે તમામ જે કર્મો, માન્યતાઓ, જે બધું થી ઘેરાયેલો છે, એ આગમના જ્ઞાન થી એ માન્યતાઓ એ બધી તૂટે, કર્મોમાંથી મુક્ત થાય, ત્યારે બરાબર એને મુક્તિનો માર્ગ પ્રાપ્ત થાય છે. સપ્તકમાં બરાબર છે. સમાવું આ સ્વાદ શ્રુતિનું છે. હવે સંગીતમાં પણ જે સાત સુર છે એને સપ્તક કહે છે, બરાબર. અને અધ્યાત્મની અંદર સપ્તક કોને કહે છે? કે ક્રોધ, માન, માયા, લોભ, રાગ, દ્વેષ અને અજ્ઞાન. ઓકે. તો કે આ સપ્તકમાં સમાવું, એટલે કે આ લસામાઈ બધું જે વંટોળ બધું ઉભું થયા કરે છે, બધા પઝલો બરાબર ઉભા થયા કરે છે, તો કે એ બરાબર પઝલો સમી જાય, બરાબર. તો તમે જે કઈ સાંભળ્યું જ્ઞાની પુરુષને, મહાવીર સ્વામી બરાબર. ભગવાનની જે વાણી સાંભળી, એ તો એનો આસ્વાદ તમને આવશે જેમ છે તેમ. એ સપ્તકમાં તમે સમય જશો. ક્યારે સમય જશો? બરાબર. તો કે આગમ સ્વરૂપ, આગમને આગમ સ્વરૂપ જે વાણી છે, હવે જ્ઞાની પુરુષની જે વાણી છે એ બધાય આગમના સાર સ્વરૂપે છે. બરાબર છે. આત્મજ્ઞાની પુરુષ જે છે, દાદા ભગવાન, એમની જે હા. વાણી છે એ બધા જ આગમના સાર સ્વરૂપે છે, અને એ આજના કાળ તમને માટે. આજના કાળ આજના માટે કાળ માટે. એક્ઝેક્ટલી. બરાબર બરાબર. બરાબર. તો ઓકે. એ બીજું એક છે. તમારો, હા, આ સોરી સોરી બોલો બોલો. એ તમારો મુક્તિનો માર્ગ ખુલ્લો થાય છે, અને તમારા ક્રોધ, માન, માયા, લોભ, રાગ, દ્વેષ બધું જ આ સપ્તક ધીરે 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 જ્ઞાનના સમય આધારે સમાધાન થાય છે, એટલે સમાતું જાય છે, બરાબર છે. ને એ પછી એને આસ્વાદ આવે છે. કો આવું જ્ઞાન છે, જ્ઞાની પુરુષની બરાબર આ કૃપા છે, જેણે જેણે સાંભળ્યા છે, અનુભવ્યા બરાબર. છે, એમનું આ તન અનુભવ થાય છે. બીજું આમાં આરોપી માહી જ જ કહે છે, અમોને આત્મરૂપે જો જીત તારી. એટલે આરોપી કોણ છે? તો કે આ મન, વચન, કાયા છે એ આરોપી છે, બરાબર. અને મહી જજ છે. જજ છે એટલે આપણે એમ કહી શકાય કે જ્ઞાન, ઓકે. પ્રજ્ઞા જેને આપણે કહેવાય, ઓકે. જ્ઞાન સ્વરૂપ પ્રજ્ઞા, એ અંદર આરોપીની અંદર છે, જજ તરીકે કામ કરે છે કે ભાઈ બરાબર વ્યક્તિ આવું ના હોવું જોઈએ, આ આ બરાબર. સારું નથી. તો કે એ ઓકે અંદર વાળો જે જજ કહે છે, પોતે બરાબર. પ્રજ્ઞા સ્વરૂપે ખુલ્લો થયો છે, તો કે હા. એ કે છે કે છેવટે આત્મા સ્વરૂપે જીત તારી છે. ભલે બહાર જે કઈ ઊભું થાય, કઈ પણ ભાંજગડ ઊભી થાય, પણ હા. અંદર છેવટે આત્મા સ્વરૂપે જીત તારી છે. બરાબર છે. અચ્છા, બીજું એક પરિચય લઈ લઉં. હા, હા, એક મિનિટ.
एक मिनट। हाँ હરિવર મુજને હરી ગયો, હા દેખાય છે? આમાં જે બીજો અંતરો છે ને, જે અબુદ અંતર ની હું નારી, હું શું જાણું પ્રીતિ, હું શું જાણું મારે અંતર, અબુદ ની કઈ ગીતી, એ જરા સમજાવો ને સર. એટલે પહેલા તો આ જે પદ છે બરાબર, હરિવર એટલે એના માટે કૃષ્ણ, અને બરાબર રાધા તરીકે પોતે એ અબુદની નાર. એટલે આખું બરાબર. આ જે ગીત છે એ રાધાની અંતરદશા વર્ણવતું આ ગીત છે, અને આ બરાબર સમાજમાં ગવાય છે. કૃષ્ણ જે ભક્તો હોય બરાબર એ આખ્યા ગવાય છે. હવે એમાં બરાબર હરિવર મુજને હરી ગયો, મેં તો વાલ કીધું નહોતું ને તોય આવી મુજને હરી ગયો. બરાબર. આ જે આખી દશા છે તો કે એ કવિરાજે જે અહીંયા મૂક્યું છે એ જ્ઞાની પુરુષના નિમિત્તે મૂકેલું છે. હરિવર તરીકે અહીંયા બરાબર જ્ઞાની પુરુષ દાદા ભગવાન મૂક્યા છે. જ્ઞાની પુરુષ હા બરાબર છે. અને એ કવિરાજ સત્સંગમાં જતા હતા, જઈને બેસતા હતા, આમ એન્ડ આવવાનો હોય તો એ જતા હતા. એટલી બરાબર બધી એમને તાલાવેલી, એટલી બધી દર્શનની ઝંખના, અને અંદરથી એવું બરાબર કે ભલે છેલ્લો અડધો કલાક તો અડધો કલાક પણ એ જઈને બેસતા. બરાબર અને એ એ નિમિત્ત તરીકે કવિરાજ હોય એટલે આગળનો જે સત્સંગ થયો હોય એ પાછું સમારી કવિરાજને પાછા દાદાજી આપી દેતા હતા, ફરી આખી સમારી આવી જાય. ઓકે બરાબર. એ બધું જે વ્યવહાર જોયો એના આધારે કવિરાજ ની અંદર આવું થયું કે હરિવર મુજને હરી બરાબર, મેં તો વાલ કીધું નહોતું ને તોય આવી મુજને હરી ગયો. એટલે બરાબર કવિરાજ માટે એટલું બધું દાદાજીને હતું કે કવિરાજ ની હાજરીમાં ખાલી હાજરી હોય તો એ આમ આમ જે કહેવાય ને આમ ટાઈટ થઈ જાય. બરાબર. આખી આખી જાગૃતિ ને આખી શારીરિક ની જે છે એ આખી બધી દશા જુદી હોય એમની. દયાનંદજી આ છે ને, આ મને મને પણ લાગુ પડે. મને કઈ ગરજ નહોતી, મારે કોઈ ઈચ્છા નહોતી, છતાં બી જ્ઞાન મળી ગયું મને, એ પ્રમાણે લઈ શકાય? લેવાય લેવાય ને. પણ અહીંયા તો આપણે શું મને છે તો કે કવિરાજ અને દાદા અને ભગવાન નો નાતો જે છે એ આની અંદર આખું વર્ણવેલ છે. એ મેઈન છે. એટલે કવિરાજે મૂકેલું છે કે બંનેની જે અંતરદશા છે, બંનેનો જે વ્યવહાર છે એ વ્યવહારના આધારે. કવિરાજે તો એમ જ થાય કે મારી કઈ લાયકાત છે, નવ ચોપડી પાસ, પાન ખાવું, બીડી પીવું, મારી તો કઈ લાયકાત જ નથી, પણ તોય મેં તો કશું અંદર હતું નહીં, પણ તોય આ હરિવર મુજને હરી ગયો એ રેફરન્સ માં આખી વાત મૂકેલી. બરાબર. હવે આ અબુદ અંતર ની હું નારી, હું શું જાણું પ્રીતિ, અબુદ ની કઈ ગીતે, અબુદ ની કઈ ગીતે એટલે શું? એટલે જે રીતે નારી કેવી કહેવાય છે, કહેવાય ને કે શું કહેવાય છે, નારીને અત્યારે લોકો માને છે ને અબળા, અબળા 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 અબળા. એટલે કે અબુદ અંતર ની હું નારી, એટલે કે મારી અંદર શું ચાલી રહ્યું છે, બુદ્ધિ નો સેત પણ પ્રકાશ, એવી અબુદ ની હું નારી, અને હું પ્રીત શું છે એનું પણ મને કઈ ભાન નહોતું. હવે આ જે આખી દશા છે,
એ રાધાની અંતરદશા વર્ણવેલી છે. બરાબર, પણ આપણે આની જગ્યાએ આપણી આપણી પ્રકૃતિને મૂકી શકીએ સાહેબ. પ્રકૃતિને મુકાય ને, એટલે પહેલા સ્થૂળ હા અર્થ મૂકીએ છીએ આપણે, અને પછી આપણા પ્રકૃતિ ઓકે સાથે ઓકે ઓકે, લઈએ છીએ. બંને બરાબર રિલેટિવ છે રિલેટિવ બરાબર બંને વાક બરાબર મૂકી છે. છે આપણે. ઓકે ઓકે હું શું બરાબર. જાણું મારે અંતર અબુદ્ધની કઈ ગીતી, એટલે મારી અંદર જે કઈ ગીતી, એટલે આમ ગીતો જે કહેવાય ને, ગીતોનું ગીતી, એટલે મારી હું અબુદ્ધ છું, છતાંય મારી હા અંદર હા આ જે અંદર બધા ભાવ ઉભા થઈ રહ્યા છે ઓકે એ ગીતના, તો કે એ શું છે બરાબર એ કઈ મને પણ કઈ સમજાતું નથી, પણ એ નથી. ભગવાનની હાજરીમાં અંદર એની મેળે આ બધું ચાલુ થઈ જાય છે ગીતની. બરાબર ઓકે સાહેબ, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. એ સચ્ચિદાનંદ દીપકભાઈ, સચ્ચિદાનંદ, જય જય સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ. હરિયાનંદ જી, આપણે વિષયની વચ્ચેની આશ્ચર્ય વિશેની વાત, કે દાદાએ કહ્યું કે વિષયનો અભિપ્રાય ના હોવો ઘટે, અભિપ્રાય ના હોવો ઘટે, એટલે કે આ બરાબર રાગ દ્વેષ ના થાય, કે આ વિષય સારો છે કે ખરાબ છે એવું બી ના હોવું જોઈએ. પણ ના. આપણને આ બધું આમ નેટમાં ને બધું જોયે ને, તો બહુ આમ અરુચિ જેવું થાય. આમ અરુચિ થાય એ સારું કહેવાય કે ખરાબ કહેવાય? રુચિ એટલે દ્વેષ જેવો થાય, અરુચિ થાય તો બહુ મોટી જાગૃતિ કહેવાય. દ્વેષ થાય મને, આમ દ્વેષ થાય, અરુચિ દ્વેષ થાય. નહીં, પણ હકીકત શું છે જોવાય, એટલે એ અરુચિ થાય તો ચાલે, પણ દ્વેષ ના ચાલે. અરુચિ એટલે શું, કે ભાઈ આમાં કઈ સાર નથી એમ, આમાં કઈ પડવા જેવું નથી એમ, અને દ્વેષ એટલે એના તરફ દ્વેષ રહે, કે આ ના જ હોવું જોઈએ, એટલે એને જોઈને દ્વેષ ઉભો થાય, તો કે એ ના ચાલે. અને બીજું આ કોના માટે કહ્યું છે, તો કે જે લોકોની મેરેજ જીવન છે, પરણેલા છે, તો કે અને બીજું આપતા પુત્રોને પણ એમણે કહેલું, જે પરણેલા છે એ લોકો માટે કહ્યું કે અત્યારે તમે પતિ પત્ની તરીકે છો અને તમારો આ વ્યવહાર છે, તો એ વખતે આ બધા ઉદયો આવશે, અને આના માટે લગ્ન થાય છે ને પહેલા, તો બંને તરફથી એ હોય છે, તો કે હવે એ ભાગ આઈને ઉભો રહેશે, પણ તમારો અભિપ્રાય બ્રહ્મચર્ય નો હોવો જોઈએ. ઉદયો ભલે આવે, સંજોગોવશાત લગ્ન જીવન કરેલું છે એટલે એ બધું આવશે, પણ તમારો અભિપ્રાય ક્યાં હોવો જોઈએ, તો કે બ્રહ્મચર્ય નો હોવો જોઈએ. અબ્રહ્મચર્ય ઉપર નહીં, અબ્રહ્મચર્ય કે આ જોઈએ, આ હોય તો સારું, આ તો એના માટે તો છે, એટલે એ અભિપ્રાય તમારો બ્રહ્મચર્ય નો હોય. બંધ કરવાનું કહેતા નથી, પતિ પત્ની નો જે વ્યવહાર છે લગ્ન જીવન પછી, એને બંધ કરવાનું કહેતા નથી, પણ એને ફક્ત તું તારો અભિપ્રાય બદલ. આ જે બ્રહ્મચર્ય નો અભિપ્રાય છે એટલે એમાં ખેંચાયા કરે છે, એમાં ઘસડાયા કરે છે, તો કવે એ જે ભાગ આઈને ઉભો રહેશે ત્યાં આગળ તારો અભિપ્રાય તું બદલ, કે ભાઈ ના, ભલે આ જીવન છે પણ હોવું જોઈએ તો બ્રહ્મચર્ય જ, 100% બ્રહ્મચર્ય હોવું જોઈએ, એ અભિપ્રાય બદલવા માટે આ કહે છે. ખ્યાલ આવ્યો દીપકભાઈ? એટલે એવું થાય વ્યાજાનંદજી, કે આપણને એમ થાય કે આમાં એટલું બધું ગંદુ બતાવે, કે આમ થાય કે આપણને એમ થાય કે આમાં શું આનંદ આવતો છે એ પણ એ ખરેખર એ લોકોને. માન્યતાનો જ આનંદ છે ને, માન્યતાનો અને ઘર્ષણનો જ આનંદ છે, બાકી આનંદ છે જ નહીં. દાદા પછી ભગવાન
એટલે એમ થાય કે આ બધું બંધ જ કરી નાખવું જોઈએ, આખું બંધ કરી નાખવું જોઈએ, ધ્યાન જ કરી નાખવું. બંધ કરી નાખવું જોઈએ એટલે શું? એ બધું ટોટલી એનો બહિષ્કાર જ થવો જોઈએ. એટલે આપણે વ્યક્તિગત કરાય, બધા બધાને તો ગમે જ છે, તમને એકલા નહીં ગમતો કે તમને ગમે જ છે કે 100% નહીં ગમતું? દીપકભાઈ હા આપણને ગમે, તમને ગમે જ છે ને, એમ કઉ છું. હા બહિષ્કાર કરો, 100% બંધ કરી દેવું એટલે વ્યક્તિગત થાય. તમને નથી ગમતું, હવે ના હોવું જોઈએ એવું છે, તો તમે પોતે વ્યક્તિગત રીતે બંધ કરી શકો છો. પણ બધા માટે બંધ ના કરાય, બધાને તમે ના કહી શકો, સરકારને તમે એમ ના કહી શકો કે આ બધું બંધ કરી દો, આ ના હોવું જોઈએ. ખ્યાલ આવ્યો? વ્યક્તિગત થાય, વ્યક્તિગત દીપકભાઈને કહેવાય કે જો તમને ખરેખર આ લાગે છે, આમાં અરુચિ ઉભી થાય છે, જોવા જેવું નથી લાગતું, તો તમે વ્યક્તિગત દીપકભાઈને કહી શકો, દીપકભાઈ સાથે કરી શકો કે ભાઈ હવે આપણે બંધ, એ જોવાનું જ નહીં, એ તરફ નજર મારવાની જ નહીં, એવું કશું વાંચવાનું જ નહીં, એ એ દીપકભાઈને તમે કહી શકો. અને અભિપ્રાય બદલવાનો જે વાત છે, એ તો બહુ મોટો પુરુષાર્થ છે. એક મિનિટ હા, પછી આવું છું. હા ક્વેશ્ચન પૂછવો છે, કેટલી વખત આવી ગયું છે પણ હમણાં છે થોડાક વખત સરખું ચાલતું નથી, એટલે મેં કહું ક્વેશ્ચન પૂછી જ લઉં. આપણે આ ચરણ વિધિ માં આવે છે ને કે હું કેવળ નિર્વિકલ્પ વિતરાગ જ્ઞાન માત્ર છું, હું સર્વ પર દ્રવ્યો થી સર્વથા ઉદાસીન છું, એ બે સેન્ટેન્સ પાછા સમજાવો ને. હું કેવળ નિર્વિકલ્પ વિતરાગ, બોલજો, હું કેવળ નિર્વિકલ્પ વિતરાગ જ્ઞાન માત્ર છું, નિર્વિકલ્પ. હવે સંપૂર્ણ કેવળ જ્ઞાન જ છે હું, એટલે આત્માને અનુલક્ષીને કહે છે. આત્મા જે છે એ કેવળ નિર્વિકલ્પ વિતરાગ જ્ઞાન માત્ર જ છે, એમાં બીજું કશું જ નથી, દુઃખ નથી, સુખ નથી, કાંઈ જ નથી, જ્ઞાન સિવાય કાંઈ જ નથી, કેવળ જ્ઞાન ને નિર્વિકલ્પ, એટલે બીજો એમાં કોઈ વિકલ્પ જ નથી. હું આત્મા તરીકે હું એકલો જ છું, એમાં ભારતીબેન નથી, સમજે? એટલે કોઈ પણ પ્રકારનો વિકલ્પ નથી એમાં, કે આમાંથી આનંદ આવતો હશે, અહીંથી આનંદ આવતો હશે. આત્માનું એવું સ્વરૂપ છે. હું એમ સમજતી હતી કે અકલ્પનીય છે આત્મા. ના, અકલ્પનીય, નિર્વિકલ્પ, બીજો કોઈ પણ વિકલ્પ નહીં. હવે સમજ પડી ગઈ, સારું થયું પૂછ્યું મેં. નહીં તો ભરતીબેન આઈસ્ક્રીમ ખાય તો આનંદ આવે, તો એમ થાય કે આનંદ ક્યાંથી આવ્યો? કે એને ને આને કઈ લાગતું વળગતું નથી. હા, આઈસ્ક્રીમ નો આનંદ એને જરૂર જ નથી, કોઈ દુનિયાની કોઈ પણ ચીજ વસ્તુનો આનંદ એને સંતોષ આપી શકે નહીં, કારણ કે પોતે જ જ્ઞાન સ્વરૂપ છે. બરોબર. અને બીજો જ્ઞાન સિવાય બીજું કશું છે. બરોબર. અને બીજો સેન્ટેન્સ આપણે, હું સર્વ પર દ્રવ્યો થી સર્વથા ઉદાસીન છું. આપણે બોલે સર્વ પર દ્રવ્યો કરીને હું સમ, આપણે એક મિનિટ એક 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 લઈએ. આપણે હું સર્વ પર દ્રવ્યો થી સર્વથા ઉદાસીન છું. પર દ્રવ્યો એટલે આત્મા સિવાયના બાકીના જે પાંચ દ્રવ્ય છે, જેને આપણે તત્વ કહીએ છીએ. તત્વને શાસ્ત્રની ભાષામાં દ્રવ્ય પણ કહેવાય છે. એટલે આત્મા
પૂદગલ, કાળ તત્વ, સમય તત્વ, ગતિ સહાયક ને સ્થિતિ સહાયક. અચ્છા, હા, એટલે એ આત્માથી જુદા જ છે, એ બધા પરદ્રવ્યો છે. આત્મા પોતે સ્વદ્રવ્ય છે. બરોબર. હવે મેળ પડ્યો પ્રભુ, કારણ કે પેલા કેતી આપણે બોલીએ ને, દ્રવ્ય કરીને હું સંપૂર્ણ શુદ્ધ છું, સર્વાંગ શુદ્ધ છું, એવું બોલીએ, એ આપણો સ્વભાવ છે. પછી કે સર્વ પર દ્રવ્યો થી સવાતા ઉદાસીન છું, એટલે આ ગુડ બેલેન્સ ઇટ નથી કે શું કહેવા માંગ. એટલે આ પરદ્રવ્યો એટલે એટલે આ શું સમજાવે છે કે આત્મા એકલો નથી. આત્મા એકલો આ જગતમાં હોઈ શકે નહીં, એની સાથે બીજા દ્રવ્યો છે જ. એટલે આપણે એમ કહીએ કે ભરતીબેન સાથે જ છે, કે ભરતીબેન માં પાંચે પાંચ દ્રવ્યો આવી જાય છે. બરોબર. હવે આત્મા આ બધા દ્રવ્યો થી મુક્ત જ છે. આત્માની અપેક્ષા બધા પર દ્રવ્ય ગણાય. હા બરોબર. એટલે કહે છે કે સર્વે પર, હું સર્વથા ઉદાસીન જ છું. સર્વથા ઉદાસીન, આ ગમે તેટલું રૂપાળું હોય, ગમે તેટલું આ હોય, ગમે તેટલું હોશિયાર હોય, પણ સર્વથા એનાથી હું ઉદાસીન છું. કાકા બધું ટેમ્પરરી છે. બરોબર. અને પરદ્રવ્યમાં જાય છે બધું જ, ગમે તેટલી હોશિયારી હોય, રૂપાળું હોય, ચાલાક હોય, બધું હોય, તો કે બધું પરદ્રવ્યમાં. એટલે કહે છે કે સર્વ પરદ્રવ્યો થી સર્વથા ઉદાસીન જ છું. બહુ સરસ. હા, અને એક સાથે 100-100 ઉદાન રહ્યા કરે, શું સત્તા ઉધાની કે છે ને, શબ્દ સાંભળેલો છે? શ્રીમદ રાજચંદ્ર એ સત્તા ઉધાની નો પ્રયોગ કરેલો કોર્ટમાં. એટલે એક સાથે 100-100 વસ્તુ એમને ધારણા રહ્યા કર અંદર રહે. એ કઈ તમારો પ્રશ્ન આ હતો એનો આ જવાબ છે, તમે આ પૂછવા માંગતા છે એનું આ છે. એવી રીતે 100-100 ઉધાન એટ અ ટાઈમ રહે. તો કે આ 100-100 ઉધાન એટ અ ટાઈમ રહે છે, છતાં એનાથી હું રિલેક્સ છું. રિલેક્સ છું. વાહ. કે મારો ભાગ નથી, મારો ભાગ નથી. અને સારું કામ છે, જગત ની દ્રષ્ટિ તો બધા ચકિત થઈ જાય ને. હા, થઈ જાય. એનાથી હું સર્વથા ઉદાસીન છું. બરોબર. કાકા આ મોક્ષે જવામાં આ કામમાં લાગવાનું નથી. ના, બરોબર. અને આ જેટલા પણ પરદ્રવ્યો છે એ બધા જ્ઞેય અને દ્રશ્ય છે. બરોબર. ને એને જોનાર જાણનાર એવો હું શુદ્ધાત્મા, નિર્વિકલ્પ એવો શુદ્ધાત્મા. આ ત્રણેય સંતેન્સ સારી રીતે સમજ પડી ગઈ. કે આપણે તે બોલે છે કે દ્રવ્ય કરીને સંપૂર્ણ શુદ્ધ સર્વાંગ શું છે, પછી આપણે કહે છે જ્ઞાન દર્શન આદિ અનંત ગુણો થકી હું સંપૂર્ણ શુદ્ધ. હા, એટલે જ્ઞાન દર્શન અનંતા ગુણો થકી. એટલે કે ખાલી આટલું જ નથી, જ્ઞાન દર્શન નથી, ચારિત્ર એટલું નથી, પણ એ અસંગ છે, અક્ષય છે, અમૂર્ત છે, સ્થિતિ સ્થાપક છે. હવે અનંત ગુણો હોવા છતાંય, અનંત ગુણો છે છતાંય હું સંપૂર્ણ શુદ્ધ છું, સર્વાંગ શુદ્ધ શુદ્ધ છું. હવે સરખું બેઠું, બહુ આનંદ થયો. કઈ કે આ વિધિ બોલે ને પછી આ ક્વેશ્ચન માંગતો હતો, નથી કા ત્રણ ચાર સેન્ટેન્સ આજે તો ના. બરાબર, સારું તે પૂછી લીધું. તો આપણે આપણે જાણીને કરીએ, આવી સમજીને કરીએ ને તો એટલો બધો આનંદ વધારે આવે, એનો આનંદ આવે અને ક્લેરિટી રહ્યા કરે અંદર એકદમ એકદમ. એટલે એનો આનંદ આખો જુદો જ હોય. શુદ્ધાત્મા કી જાગૃતિ પુણ્ય સે રહેતી યા પુરુષાર્થ સે? પુરુષાર્થ સે. પુરુષાર્થ તો કોઈ શેઠજી કે ઘર મેં કુત્તા ભી હૈ,
वो एसी में ही रहता है, एक नौकर उसके साथ सब सेवा में रहता है, जो भी चीज खानी वो खा सकता है, गाड़ी में घूमता है। तो पुण्य तो इसके पास है, लेकिन जागृति नहीं होती है शुद्धात्मा की, हाँ पुण्य से नहीं है। बहुत सारे पुण्यशाली है, राजा महाराजा सब हो गए, अभी भी है बहुत सारे, अरबोपति है खरबोपति है, लेकिन पुण्य से जागृति नहीं रहती है, वो पुरुषार्थ जागृति बढ़ती है। पुरुषार्थ ये कैसा होना चाहिए? पुरुषार्थ तो ये 5 आज्ञा का जो पुरुषार्थ है ना, वही पुरुषार्थ है। रिलेटिव रियल देखना, और हमारे जीवन में और बाह्य जो कुछ भी होता है उसमें कोई भी निमित्त दिखाई दे लेकिन वो करता नहीं है, व्यवस्थित शक्ति करवाती है। और जो भी मिला है हमसे, अच्छा बुरा जो भी संजोग आया है, पसंद वाला ना पसंद वाला, तो सभी संजोग का संभव से निकाल करना। तो ये आज्ञा दृष्टि जितनी पक्की होती जाएगी, जितनी समझ में आती जाएगी, उतना उतना हमारा पुरुषार्थ बढ़ता जाएगा, जागृति बढ़ती जाएगी। हाँ पुरुषार्थ जागृति जो है वो पुरुषार्थ से है, पुण्य से नहीं। पुण्य से सब संजोग मिलते हैं अच्छे, पुण्य के हाँ कारण आपके पास सभी शास्त्र भी है, लेकिन हाँ जब तक आप उसको पढ़ोगी नहीं समझोगी नहीं, तो अलमारी में रखे हुए शास्त्र क्या काम में आएंगे, कहाँ आपकी जागृति बढ़ेगी। सभी हाँ शास्त्र तो खरीद लिए, तो पुण्य से सभी चीज वस्तुएं सुख सुविधा मिलती है, हाँ जागृति नहीं बढ़ती है। जो होती है उसको भी वो डिम कर देती है, ओ मैं तो सुखी हूं, मुझे तो कोई तकलीफ ही नहीं है, नहीं, मुझे वो कोई चिंता ही नहीं। हाँ एक बार सत्संग में वो जयमेश दादा ने कहा था कि आपने ऐसी पुण्य ही नहीं लाई है कि आपको परमानेंट जागृति रहे। इसलिए वो कहना क्या चाहते हैं कि आप इतनी दूर है कि बारंबार सत्संग में आ नहीं सकती है, सत्संग का लाभ नहीं ले सकती है, कितने बड़े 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 प्रसंग होते रहते हैं ना, हाँ तो वो प्रसंग में आने से आपको सत्संग समझ में आता है, महात्माओं का परिचय बढ़ता है, एक दूसरे को देखते आनंद होता है। तो इस तरह ऐसी जागृति तू नहीं लाई है कि बार बार तू आ सके, लेकिन ये काल देखो, कहीं पर भी आप है तो अभी ये इंटरनेट की वजह से आप सभी जगह पे हाजिर रह सकती हो, हाँ फिर भी वो परोक्ष है। क्या है? परोक्ष परोक्ष है। तो वो उसका कहने का मतलब शायद यही होगा, मुझे ऐसा लगता है कि तू ऐसी पुण्य ही नहीं लाई हो जिसकी वजह से पुरुषार्थ हो सके। तो ये रिलेटिव पुरुषार्थ है, सत्संग में आना, सत्संग के लिए बुलाना, सत्संग को समझना, तो ये सब रिलेटिव पुरुषार्थ है। और साथ साथ में आज्ञा का जो पुरुषार्थ है वो रियल पुरुषार्थ है। हाँ तो आत्मा की जागृति जो है वो पुरुषार्थ से है, पुण्य से नहीं है, समझी। हाँ जय जय सच्चिदानंद। सच्चिदानंद। जय सच्चिदानंद दीपक भाई, थैंक यू। बिहारी जी, हाँ आज मन में जो स्पंदन उठे ना, क्या आलुच्चो से आलुच्ची से स्पंदन उठे, ये पछी सामने व्यक्ति ना चेहरा ने लकीर फेरफार थी जाए, जाए। एट आप मोड़ा एना एम दादा के ना मोड़ा बगड़े है, ये आपने खबर भी पड़े अपने, पर स्पंदन बराबर उभु थयु, स्पंदन उभु थयु, आपने नथी करू, स्पंदन उभु थयु, प्रतिक्रमण भी होया खाए,
પણ તે છતાં બે સ્પંદનો એ આવ્યા જ કરા, આવ્યા જ કરા, અને એ આપણને અનુભવમાં આવ્યું કે આ તો સામેવાળી વ્યક્તિના મોઢા પર પેપર થાય છે, બિહેવ પરથી ખબર પડે છે, ત્યાં પ્રતિક્રમણ બી કામ નથી. નહીં, એટલે એ સ્પંદન સાથે અભિપ્રાય છે. એકલા સ્પંદન તમને દીપકભાઈ નું ઉઠ્યા કરે તો એ ઈજ્ઞેય સ્વરૂપે છે, પણ એકલા સ્પંદન નથી, પણ તમને અભિપ્રાય છે કે આ અવિત છે, આ અવત છે, એટલે અભિપ્રાય છે, એટલે પછી એની અસરો બહુ વધી જાય. એ અભિપ્રાય માંથી મુક્ત થવું હોય તો પ્રતિક્રમણ સિવાય, એટલે એને પ્રતિક્રમણ અને જ્ઞાને કરીને સમજવું પડે કે આ અવિત છે કે આ અવો છે. તો કયા ભાગને તમે કહો છો? અંદર ભગવાન પણ છે જ ને? એ તો છે જ. અને આ અવિત છે કે આવો છે એ તમારા માટે છે કે બધા માટે છે? ના, એ બરાબર. એટલે આ રીતે વિગતે સમજવું પડે, પોતાની જાતને પ્રશ્ન પૂછવાના, તો એ અભિપ્રાયમાંથી મુક્ત થવાય. તમે તો અભિપ્રાય રાખો છો અને અભિપ્રાય દ્રષ્ટિથી એને જુઓ છો અને અભિપ્રાય દ્રષ્ટિથી એને માનો છો, પછી બહાર ના નીકળાય. આપણી જાતને પ્રશ્ન પૂછવાનું કે આના માટે તમને જે અભિપ્રાય ઉભો થયો છે કે આ આવો છે કે આ આવી છે, તો કે દીપકભાઈ માટે એકલા માટે છે કે બધા માટે એવી છે કે આવી છે? તો કે આ દીપકભાઈ નો અભિપ્રાય કામ કરે છે, અને અભિપ્રાય એટલે બંધન કહેવાય, મોટામાં મોટું બંધન. આ દોરડાનું બંધન તો તમે કાપી શકો, પણ અભિપ્રાય નું બંધન એ જબરજસ્ત બંધન છે. ને આ જ સંસારમાં મોટા મોટું બંધન હોય તો અભિપ્રાયો નું બંધન છે. અભિપ્રાય થી માણસ બંધાયો છે. શ્રીમદ રાજચંદ્ર ત્યાં સુધી કે છે કે જો આ જગતમાં અભિપ્રાય ના હોત તો મોક્ષ અહીંયા જ વર્તે. તમારો અવાજ નથી આવતો, જરા બરાબર રાખો. માન વિશે વાત કરી છે કે અવાજ કપાય છે, અવાજ કપાય છે. દીપકભાઈ, દીપકભાઈ તમારો વિડીયો બંધ કરી નાખો, વિડીયો બંધ કરી નાખો તો અવાજ બરાબર આવશે કદાચ. હવે બોલો. યા પંખો બંધ કરને, એક મિનિટ આવું. હા, એટલે શું કેવા માંગુ, અભિપ્રાય તો એ ગાઢ કરિયર ના આવેલા હોય પૂરે, અને બીજું કે માન માન જો ના હોય તો એ મોક્ષે, એમ બી શ્રીમદે કહ્યું છે. બંને એટલે અભિપ્રાય ની અંદર બધું ઘણું બધું આવે, બધા એંગલ, ઘણા બધા એંગલ થી આવે. બરાબર. અભિપ્રાયો, અભિપ્રાય પોતાની જાત માટે અભિપ્રાય હોય, બીજા લોકો માટે અભિપ્રાય હોય, અરે ખાલી ઘરમાં બે ચાર ગલુડિયા હોય ને કૂતરાના, બધા માટે અલગ અલગ અભિપ્રાય હોય, એટલે અભિપ્રાય પડી જ જાય. અને અભિપ્રાય થી બંધન છે. અભિપ્રાય લઈને આવે છે, ગાઢ અભિપ્રાય હોય. ના ના, લઈને નથી આયા અભિપ્રાય. હું દીપક છું ને હું કરું છું, જે અભિપ્રાય છે મેઇન, એના આધારે બધા સામે વાળા કરતા દેખાય છે, એટલે તમને એમ લાગે કે આ લુચ્ચો છે, આ લુચ્ચી છે, પણ એ કરતા નથી. વ્યવસ્થિત શક્તિ એને કરાવડાવે છે, એ સમજવાનું બાકી છે આપણે. અને એ આપણા માટે છે, બધા માટે એવા નથી. એટલે આ કર્મના ઋણાનુબંધના આધારે આ બધું ઉભું થાય છે, બખડ જંતર. હા બરાબર. એટલે આ રીતનું હોય, અને બીજું એ કે ભાઈ આપણે તો એમ તમને તમને સમજ ના પડે, વ્યવહારમાં તમને બિલકુલ સમજ ના પડે એવું બોલે, અને આપણને એમ થાય ભાઈ આ તો વ્યવહાર તો આપણે સમજીએ છીએ, એટલો ઈઝીલી સમજીએ છીએ, શું છે તમને તમને ખ્યાલ ના આવે, વાઈફ પાસે સાંભળવા મળે આવું. હા, એવું સાંભળવા મળે તમને, આ વ્યવહારમાં કશું ખબર જ ના પડે. હા, પછી આપણને એમ થાય કે હવે એ કયા આશય થી કે છે
કયા એંગલ થી કે છે એ સમજવું પડે તમારે. તમને એમ છે કે મને તો બધું ખબર પડે છે, ના કે તમને ખબર ના પડે, એટલે કેટલો મોટો, એટલે એને અભિપ્રાય વધારે છે ને? એમને અભિપ્રાય કરો, એમને અભિપ્રાય કરો, જબરજસ્ત અભિપ્રાય કે ભાઈ અમને કઈ ખબર ના પડે, એટલે તમારે વ્યવહારની વાતમાં પડવાનું જ નહીં કે. હા બરાબર, એટલે આપણે એવા સ્પંદન પછી આવે એમ કે હા અરે આ તો, એટલે પછી ત્યાં કોન્ફ્લિક્ટ થાય એમ, સામાન્ય થાય. એટલે પહેલા આપણે દીપકભાઈ માં જોઈ લેવાનું કે એ કયા આશયથી કહે છે કે તમને ખબર ના પડે, એ આપણા જે પ્રસંગો છે એ પ્રસંગો જોઈ લેવાના. ના સમજાય તો એને પૂછવાનું કે ભાઈ તું કયા આધાર કહે છે કે મને સમજણ નથી પડતી, એકાદ બે દાખલા આપ કહીએ, એટલે એને પૂછાય. અને આપણે તપાસ કરવાની ને, આપણે નિષ્પક્ષ રીતે શુદ્ધાત્મ ભાવે દીપકભાઈને તટસ્થ ભાવે જોવાના અને ઓળખવાના છે ને. હા બરાબર, આપણે દીપકભાઈને પ્રશ્ન પૂછવાનો કે ભાઈ આ કયા આધારે કે છે કે ક્યાં તમને સમજણ ના પડે, એવો આપણો વ્યવહાર કાચો પડે છે, એવું આપણને સમજાતું નથી, શું છે એ આપણે પોતાની જાતને પ્રશ્નો પૂછીને એને તપાસ કરવાની છે, અને ના સમજાય તો એને પૂછી લેવાનું છે, તો એ તમને પકડાશે. કારણ કે તમારી સ્થૂળ ભૂલો ના આધારે જે કહે ને કે ભાઈ તમને વ્યવહાર સમજાતો નથી, વ્યવહારમાં તમારી સ્થૂળ ભૂલો હોય તો એના આધારે કે છે, તો આપણે જોઈ લેવાનું કે કહે છે એ બરાબર છે કે એની માન્યતા છે. હા એટલે એ પ્રમાણે આખું, હા એ તપાસ. ઘણી વાર શું પેલું બનતું ના હોય એટલે, અને તમને ઇનોલ્વ કરવા માંગતી ના હોય એટલે એવું બોલે કે તમારે આમાં પડવાનું જ નહીં, તમને તો આમાં કઈ હેમત પડતી જ નથી, એટલે તમને આખું ડિપ્રેસ કરી દે, સાઈડ ટ્રેક કરી નાખે, સમજાય? એટલે હવે એવો તો એનો આશય નથી ને, ખરેખર એવું છે એ આપણે જોઈ લેવું પડે. હા એ જોવું પડે આપણે, ખરો આપણો અભિપ્રાય ને એનો અભિપ્રાય બંને ટક્કર વાગી જાય ને એમાં પાછો આપણે પછી પઝલ ઉભા થાય ને. હા પઝલ ઉભા થાય, એટલે આપણો અભિપ્રાય તો આપણે પૂરેપૂરો ઘૂસવો જ પડે આપણો, બરાબર ને? બરાબર, આપણો અભિપ્રાય પૂરેપૂરો ઘૂસવો પડે, મૂકવાનો ખરો પણ જોવાનું કે સાચું છે કે અપેક્ષા છે ને, અપેક્ષા. તમે તમારા વ્યૂ પોઈન્ટ થી કરેક્ટ છો, પણ એને જે વ્યવહાર કરવાનો છે વ્યવહારની અપેક્ષા એ તમે રોંગ છો. તો કેટલાક રોંગ છે કેટલા રાઈટ છે એ એ પ્રશ્નો પૂછીને સિચ્યુએશન સમજીને તમને ખ્યાલ આવે. કારણ કે એકબીજાના આધારે તો એકબીજાના અભિપ્રાય રહે જ કરે. એટલે મને એમ થયું કે ચાલો પૂછું, કારણ કે સ્પંદન, સ્પંદન વિશે કે થોડું કહેવું. અવાજ કપાય છે, બસ આટલી જ વાત હતી, બીજું કશું નહીં. આપણે ખ્યાલ આવ્યો તમને? હા ખ્યાલ આવી ગયો સાહેબ, કે આપણે એને એટલે એ એનો શું છે એ સમજવું પડે આપણે વ્યવહારમાં. હા સમજવું પડે, વ્યવહારમાં ક્યાં કાચા પડે, કયા આશયથી કે છે, કઈ અપેક્ષા કે છે, વ્યવહારમાં તમારે સમજવું પડે વ્યવહારમાં ક્યાં કાચા પડીએ. હા બરાબર, સમજી લે તો મુક્ત થવાય. જય સચિદાન. હા મુક્ત થવાય. જય સચિદાન. જય સચિદાન હરેશભાઈ. જય સચિદાનંદ બ્યાનજી. જય સચિદાનંદ સાહેબ. જે પૂજાબેન નો જે પ્રશ્ન હતો ને, કે પુણ્યાય થી આત્મ જાગૃતિ, એના જ કન્ટિન્યુએશનમાં હવે મારી વાત કરું કે મને તો પુણ્યાય ને હિસાબે દાદા મળ્યા, દાદાનું જ્ઞાન મળ્યું, ને બધા સંજોગો પણ એવા ફેવરેબલ છે કે બધે મોટે ભાગે બધા સત્સંગમાં કે બધા પ્રસંગોમાં જવાય છે, જેટલે થઈ શકે એટલું. આ બધું પુણ્યાય થી મળ્યું છે ને, આ બધું વ્યવસ્થિત તાપમાં જાય. બરાબર. હવે આમાં પુરુષાર્થ, હવે જે તમે કીધું કે પાંચ આજ્ઞા
પાડવાની હોય, પાંચ આજ્ઞા પાડવાની હોય, એ આમ તો રિઝલ્ટ છે, એનું ના રિઝલ્ટ નક્કીપણું કહેવાય, કરવું. પાંચ ના આજ્ઞા કહેવાય? એ અચ્છા રિઝલ્ટ ના કહેવાય, તમારી બરાબર. સમજણના આધારે એ તમારો પુરુષાર્થ છે. રિઝલ્ટ તો એટલે આપણે બધી, જેમ જેમ સમજણ વધતી જાય, હા એટલે તમારો જેમ જેમ પુરુષાર્થ સમજણ છે ને, વધતી જાય, હા હા તો મેઇન પુરુષાર્થના તો, આધારે એ આખી જાગૃતિ છે. હા સમજાયા પછી રિઝલ્ટ સ્વરૂપે કામ કરે, પણ સમજવાનો જે ભાગ છે હા એ તમારો એક્ઝેક્ટલી પુરુષાર્થ છે. હા, એટલે સમજવાનો ભાગ પુરુષાર્થ છે. આપણે દાદા પાસે શક્તિ માંગીએ આપણે પુરુષાર્થ છે, અને ઈ એમાં રહેવું છે એનું દ્રઢ નિશ્ચય કરીએ, એનું બી આની વેલ્યુ સમજીને, વેલ્યુ જેમ જેમ વધતી જાય સમજણથી, બરાબર. આ બધું સત્સંગ ને બધું આપણે જેટલું વધારે વધારે અટેન્ડ કરીએ જેટલા, અને બધાને જોઈએ, બધા મહાત્માનો અનુભવ જોઈએ, બધાના ઓલું કરીએ, એનાથી આપણે વધતું જાય, એને પ્રમાણે પાંચ આજ્ઞા પડાય, અને જાગૃતિ બરાબર ને? તમારી વધતી જાય, તમારી જાગૃતિ તો વધતી જ જાય છે. જોકે મને તો 24 કલાક જાગૃતિ છે. હા, અને બીજું તમે જે બોલ્યા ને કે ભાઈ કુંડળીના આધારે બધું પ્રાપ્ત થયું છે, બધી સગવડ છે, સત્સંગમાં જવાય છે, હા તો કે ત્યાં હા પણ તમારો નિશ્ચય હોય તો જવાય. નિશ્ચય તમે ઈ વાત કરો છો કે સાચી છે, મારે જવું છે, મારે અટેન્ડ કરવું છે, હા તો એ એ એ જે નિશ્ચયનો બરાબર ભાગ છે, જવાનો ભાવના છે, એ પણ પુરુષાર્થનો એક ભાગ એક્ઝેક્ટલી, છે. બાકી આવી ઈ પુરુષાર્થ ભાગ, કરેક્ટ કરેક્ટ સગવડ, સુખ, શાંતિ, પૈસા બધું જ છે, કે પણ આવવાનું મન ના બરાબર થાય, આવવાની ઈચ્છા જ ના થાય, બરાબર છે, બધા સંજોગો છે. બરાબર. એટલે અને પુણ્ય મને બીજું છે, કઈ બધા સગળા બરાબર, સંજોગ છે, પણ એમાં તમારે એમ થાય કે ના મારે આ પ્રસંગમાં જવું છે, હાજરી આપવી છે, હા એટલે એ એ તમારો જે બરાબર છે, ભાવ છે, નિશ્ચય છે, તે પુરુષાર્થના હા ભાગમાં આવે છે. બરાબર છે. એના લીધે સમજણ વધતી જાય, અને પાંચક નામમાં ઓટોમેટિકલી રહેવા માટેનું બળ મળી જાય, બળ મળ્યા જ કરે, નવું જાણવા મળે, નવું બરાબર છે. સમજવા મળે, અને જ્ઞાનની બધી કડીઓ તો અંદર છે જ, પણ એ કડીઓ એક એક હા જી માં ફિટ થતી જાય, કઈક એવું વાક્ય નીકળે કોઈનું બરાબર, એટલે તમને લિંક બેસે, બરાબર છે. ઓ આ આ એવી રીતે આખો સત્સંગ કામ ના લાગે, ઘણી વાર તો બે પાંચ વાક્યો જ એવા મળી જાય તમને કોઈને કોઈના નિમિત્તે. હવે વાત બીજા જોડે થતી હોય તો એ વાક્ય તમને ઉઘાડ કરી નાખે કે ઓહો આવ છે, હું આવું સમજતો છું. બરાબર છે, બરાબર છે. એટલે એ જ, એટલે પુરુષાર્થ બધાનું સંજોગ પ્રમાણે ઇન્ડિવિડ્યુઅલ ના આધાર પર, એટલે ઇન્ડિવિડ્યુઅલ પર છે એમ ટૂંકમાં. આમ આમ રિલેટિવ નિશ્ચય ઉપર જાય છે પુરુષાર્થ, કે ભાઈ મારે સવારે અચ્છા વિધિ કરવી જ છે ઉઠીને, બરાબર. બરાબર છે. એની પાસે એલારામે છે, કોઈને કહીને સુઈ જાય બરાબર તો છે, જગાડનાર છે, બરાબર છે, અલગ રૂમમાં છે, બધી વ્યવસ્થા છે, પણ જ્યાં સુધી મારે બરાબર વિધિ છે, કરવી જ છે એવું નિશ્ચય નથી, બરાબર, ત્યાં સુધી કોઈ પણ નિમિત્ત ત્યાં સુધી તમને કઈ કામ કશું નહીં, કરી શકે નહીં, કઈ કરી શકે નહીં, એટલે એ બરાબર છે, નિશ્ચય છે મેઇન. એટલે એ નિશ્ચય એ બરાબર ભલે તમારો રિલેટિવ પુરુષાર્થ છે, બરાબર છે, ઉઠ્યા તમે પણ રિયલ તરફ, પણ રિયલ તરફ લઈ જવાનો, રિયલ તરફ લઈ જનારો છે. અને એ વિધિ દરમિયાન તમને જે હું શુદ્ધાત્મા છું અને જોવા જાણવાનો ઉપયોગ સાથે વિધિ થઈ, એ દરઅસલ પુરુષાર્થ છે. એટલે વિધિ એ મૂળ પુરુષાર્થમાં રહેવા માટેનું સાધન છે, બરાબર છે, તમામ વિધિ, બરાબર, પદો પણ છે, આપ્તવાણી પણ છે, તો કે એ એ એ બધી જ મૂળ પુરુષાર્થમાં રહેવા માટેના સાધનો છે, અને બરાબર, એના થકી તમે મૂળ પુરુષાર્થ તરફ આગળ વધી રહ્યા છે. ભલે અત્યારે રિલેટિવ રિયલ પુરુષાર્થ કહેવાય, પણ રિયલ તરફ લઈ જનારો, રિયલમાં સ્થિત કરનારો પુરુષાર્થ છે.
અને હજી એક વસ્તુ મને સમજાય છે કે કોઈ બી સત્સંગ હોય કે કીર્તન ભક્તિ હોય કે પદો હોય કે કોઈ પ્રસંગ હોય કે ક્યાંય બી આપણે બેસીએ, એ પેલા જે ઉપયોગની ગોઠવણી જે કરીએ છીએ, બાકી બધું તો એમ છે કે આપણી વ્યવસ્થિતમાં આપણે આવ્યું એટલે બધું કરી રહ્યા છે, પણ જે ઉપયોગની ગોઠવણી કરીને બેસીએ છીએ તો ઉપયોગની ગોઠવણી મને લાગે છે એ બી એક પુરુષાર્થનો ભાગ કહેવાય. બહુ મોટો એ જ મેઇન પુરુષાર્થ છે. દાખલા તરીકે વર્ષોથી તમે સત્સંગમાં આવતા હોય, પદો એ ઘણી વખત સાંભળ્યા હોય, સત્સંગ પણ ઘણી વખત સાંભળ્યો હોય, પણ એ વખતે અંદર જે તમારી પરિણીતિ ઉપર જાય છે ને, એ ફાયદો છે. આમ લાગે એકનું એક, પણ એ સત્સંગના વાતાવરણમાં જે તમારી પરિણીતિ ઉર્ધ્વ થઈ, તો પરિણીતિ ઉભી થઈ શુદ્ધાત્મામાં રહ્યા, તો કે એ મેઇન છે પુરુષાર્થ. આ બધા નિમિત્ત છે, પદ છે, સત્સંગ છે, મહાત્માઓ છે, આપતાપુત્રો છે, બધા નિમિત્તો છે. પણ તમે જે ગોઠવણી કરીને બેઠા આના આધારે જે પરિણીતિ આખી ઉપર ગઈ, તો કે એ ફાયદો છે મેઇન. હવે એનો લાભ લેવાનો આપણે. ગોઠવણ આમ લાગે એકનું એક, અને બરાબર છે. અને ગોઠવણીમાં ખાસ હાઈલાઈટ કે ભાઈ નરેશ કરે છે અને હું જોનારો છું, આ બધું થઈ રહ્યું છે, અને હું બસ આ ભાવે બસ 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 બરાબર છે. આના બહુ સરસ ઉપયોગ પર, એટલે પુરુષાર્થ પર ખુલાસો થયો. પુરુષાર્થ ને પાછું ખાલી સત્સંગમાં ગયા, સત્સંગ સાંભળ્યો, એ પુરુષાર્થ નથી. પણ વ્યવહારમાં તમારે જે કઈ પણ કામ આવી પડતું હોય, બરાબર છે, દીકરા દીકરાને લેવા જવાનું થાય, ઘણાને શાકભાજી લેવા જવાનું થાય, ઘણા બરાબર છે, તો કે એ વખતે મારો અવાજ બંધ થઈ ગયો છે. શુદ્ધાત્મા છું અને હા આવે છે અવાજ, હવે આવ્યો, પાછું રિપીટ કરજો સાહેબ, આવે છે. હા એટલે સત્સંગના વાતાવરણમાં રહેવું, સત્સંગ સાંભળો, પદો ગાવો, એ એ એકલો પુરુષાર્થ નથી. બરાબર. પણ તમારો જે કઈ વ્યવહાર છે, એ તમારા વ્યવહારમાં ઉપયોગ પૂર્વક તમે કામ કર્યું, પછી ભલે ને પાણી ભર્યું કે દીકરા દીકરીને સ્કૂલમાં લેવા મૂકવા ગયા, શાકભાજી લેવા ગયા કે વોકિંગ કરવા ગયા, પણ એ વખતનો આપણો જે ઉપયોગની ગોઠવણી છે, એ આપણો પુરુષાર્થ છે. ક્રિયા એ પુરુષાર્થ નથી, એટલે એપ્લિકેશન એ પુરુષાર્થ છે. બસ એ એપ્લિકેશન, તમે અંદરથી જે તમારી જાગૃતિ ક્યાં છે, શું છે, એ એ ગોઠવણી એ પુરુષાર્થ. બરાબર. એટલે ક્રિયા કોઈ પણ હોય, તમે ન્યૂઝપેપર વાંચતા હોય કે કઈ પણ ક્રિયા હોય, કારણ કે દરેકના ભાગે કંઈક ને કંઈક કામ ને ક્રિયાઓ તો છે જ. એ ક્રિયામાં પણ તમારી ગોઠવણી, પાંચ આજ્ઞાની દ્રષ્ટિની ગોઠવણી, એ પુરુષાર્થ છે, ક્રિયા અગત્યની નથી. બરાબર. જગતની દ્રષ્ટિ એમ લાગે આપણે જાત્રા કામ જ કર્યા કરે છે, આવા બધા કામ કર્યા કરે, ક્યાં પુરુષાર્થ કરે છે, તો કે જગતની દ્રષ્ટિ સ્થૂળ વ્યવહાર ને જુએ છે. બરાબર. અને આપણો જે જાત્રામાં તો જાત્રામાં તો આપણે ડબલ ફાયદા થયા, તો વ્યવહારમાં બી આપણને આ બધા ક્ષેત્રોમાં જઈને જે ફાયદો થયો એ અલગ છે, પણ ઉપયોગ પૂર્વક જો આપણે કર્યું હોય તો ડબલ ફાયદો થઈ ગયો. કે ડબલ ડબલ ડબલ. અને જે પરિસ્થિતિમાં રહેવાનું આવે, સંજોગોના આધારે રહેવાનું આવે, તે સંજોગો સમજાય ને, બધું સમજાય. એટલે એટલે ઉપયોગની ગોઠવણી, એટલા બધા સંજોગો સંજોગ સ્વરૂપે દેખાય. નહી તો આપણે શું કરીએ કે ગોઠવનાર હોય, આત્રણ ગોઠવનાર, એને કે કર્યા કરીએ, ફરિયાદો કર્યા કરીએ, પણ ના, આ બધા સંજોગ છે. એટલે મારો જે આખો ઉપયોગ હતો જાત્રામાં, તો કે આ એક જ હતો,
કે કુદરતી રચના, અવસ્થા માત્ર કુદરતી રચના છે, જેનો કોઈ બાપોઈ રચના નથી અને તે વ્યવસ્થિત છે. આ એક જ વાક્ય નો આખો અનુભવ ને સ્ટડી કર્યા કરે આખી જાત્રા દરમિયાન. એટલે અંદર એકેય નેગેટિવ સ્પંદન ઉભું થાય નહીં કે આ કેમ ના આવ્યા, આ કેમ જતા રહ્યા. અને બીજો મેં પ્રયોગ એવો મૂકેલો હતો કે જે સંજોગ આવે તે સંજોગ પ્રમાણે ચાલુ, આની સાથે જ જવું છે કે આ લોકોની જોડે જ રહેવું છે એવું નહીં. બહાર નીકળ્યા અને જે ભેગા થયા એમની સાથે, એટલે એ ડિઝાઇન નહોતી રાખી કે ભાઈ બધા આપતા પુત્ર ત્રણ ચાર સાથે જ ફરવું છે કે આની સાથે જ ફરવું છે, આની જોડે નથી જવું એવું નહીં. પણ સંજોગના પ્રમાણે જે કઈ બહાર સંજોગ આવે ને નિમિત્ત મળે એના આધારે ચાલવા માંડી. એટલે આ બે પ્રયોગ મુખ્ય હતા અમારા યાત્રા દરમિયાન. ના ના, ઘણો જ ઘણો જ ફાયદો થયો મને પર્સનલી, પણ બહુ ફાયદો હતો. સીધું આપણું લેવલ સીધું જમ્પ થઈ ગયું આધ્યાત્મ. સરખા ધ્યેય વાળા સાથે રહ્યા છો તમે, બધાનો ધ્યેય સરખો જ છે. એટલે એક ધ્યેય, જય સચિદાન સાહેબ, જય સચિદાન, જય સચિદાન, જય સચિદાન. દીપકાનજી નમો વિતરાગાય, એક મિનિટ, નમો વિતરાગાય, એક નમો હરિહંતાણમ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. દાદા બોલો, બીજા પ્રશ્ન આવ્યો છે. મહેસાણા જાજુ, જય સચિદાનંદ, જય સચિદાનંદ, બોલો દાદા, જય સચિદાનંદ. તમે સારી છે બંને ની? હા, સરસ સરસ, એકદમ સરસ સરસ, ફાઇન. બોલો સંતી દાદા, તબિયત સારી છે, મુખાકૃતિ પણ સારી છે, બરાબર આનંદ ની અનુભૂતિ છે સાહેબ. બહુ સરસ સરસ, એટલો ચહેરો કહી આપે. હા, ચહેરો કહી આપે, બરાબર, ચહેરો કહી આપે. એટલો સત્સંગનો આનંદ છે સાહેબ. આખી જે અથવા તો એક જણે મહાઅભિયાન ઉપર્યું હોય ને, મહાઅભિયાન કહેવાય, એવો સત્સંગ થાય છે, બરાબર. અને એમાં એ જ્ઞાતા પોતાની ગુફામાં તું રે, બરાબર, બરાબર. આપણી પાસે કામ આવ્યું, શાક સમારવાનું આવ્યું, કે કપડા ભેગા કરવાનું આવ્યું, કે વારવાનું આવ્યું, ગમે ત્યાં, બરાબર. તો તરત જ આપણે આપણી ગુફામાં જતા રહીએ, નિજ સ્વભાવમાં. એટલે કે ચિત્તને, જેને આપણે હું શુદ્ધાત્મા છું શબ્દ અંદર જે બોલાય છે એની અંદર ફિટ કરી દીધું ચિત્તને, અને પછી કામ કર્યા કરી. ના, શાંતિલાલ નો વ્યવહાર છે, જે કઈ કામ આવી પડ્યું એ શાંતિલાલ નો વ્યવહાર છે અને ફરજિયાત છે, બરાબર. ફરજિયાત ફરજિયાત આપણને ધારો કે યાદ ન રહ્યું, પણ અંદર ઉતરી ગયા, હા, બસ બસ, એટલે ઉતરી ગયા. અને પછી જે કામ કરે છે એમાં ચિત્તની જરૂર નથી, કામ જે થાય છે એમાં ચિત્તની જરૂર નથી. પણ આપણને સામાન્ય રાતે આનંદ થાય તો એ અહંકાર ભોગવે છે, દુઃખ થાય તો પણ અહંકાર ભોગવે છે, બરાબર. હવે આપણે અંદર ગુફામાં રહ્યા એની જે નિરાકુરતા, એનો જે આનંદ, એ આનંદ કોણ ભોગવે છે? એટલે એ દરસલ આનંદ ભોગવનારો હંમેશા અહંકાર જ હોય, કઈ પણ ભોગવે છે તો કે અહંકાર નો જ ભાગ છે. પણ આ ખાલી થતા અહંકાર નો ભાગ છે, ડિસ્ચાર્જ ભાગ, બરાબર. નેપાળ જોયું, નેપાળ જોયું તેનો આનંદ થાય છે ને, પશુપતિનાથ દર્શન કર્યા, શું થયું? ખાલી મેં જોયું, અમે જઈ આવ્યા, બરાબર. એટલે એ અમે જઈ આવ્યા, અમે દર્શન કર્યા, એ જે અહંકાર છે
એટલે એનો આનંદ છે. કોઈ કઈક મેં તાજમહેલ જોયો, તાજમહેલ મેં 3 વખત જઈ આવ્યા બરાબર. તો એ એ જે બોલે છે એ વખતે એનો જે આખો એની વાણી છે, એનો રણકો છે, તો કે અહંકાર નો જ રણકો છે એ વાણી જે બોલાય છે, એ અહંકાર ના સ્પર્શ સાથે બોલાય છે. હા બસ એ જ. હવે પણ જયારે આપણે અંદર ઉતર્યા, અંદર જ રહ્યા અને કામ થતું હોય, પેલો જે આનંદ છે એ મનનો આનંદ છે, બરાબર છે. અને અહંકાર ભોગવે છે અહંકાર, તો પછી અંદર ઉતર્યા અને જ્ઞાતા દ્રષ્ટા રહ્યા આપણે ફક્ત જોનારા, તો પછી એમાં અહંકાર કામ કરે કે અંતર આત્મા જે છે એ એનો આનંદ ભોગવે? ના, એટલે આપણે જ્યાં સુધી હજુ જોનારા તરીકે છે ને, હજુ મૂળ સ્વભાવ માયા નથી જ્ઞાતા દ્રષ્ટામાં. આપણે જોનાર તરીકે છે, જોનાર જાણનાર તરીકે છે અત્યારે, બરાબર. હા, એટલે જોનાર જાણનાર જે છે, તો કે એ આખો એ ખાલી થતો અહંકાર જ છે. હા, એટલે જોવા જાણવાનો જ્યાં સુધી આપણે પ્રયાસ કરવો પડે છે. હા, પ્રયત્ન દશા છે. શું છે? હા બરાબર. અને અપ્રયત્ન દશા, હા, મૂળ વસ્તુ. એમ કરતો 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 પ્રયાસ દશા ઉભી થાય, બસ એ ધીરે ધીરે અનુભવ થાય કે ભાઈ હું કરું છું કે થાય છે. હા, એમાં સહજતા પછી હું કરું છું કે થાય, એટલે થાય છે એવું સમજાતું જાય, એટલે પછી અપ્રયત્ન દશામાં એ આવી જાય. આજે તો આપણે જે પ્રયત્ન કરીએ છીએ એમાં આપણે સમજવું પડે કે આ થાય છે, સમજવું પડે છે, ખરેખર થાય છે. હા, એ સમજવું પડે છે. હવે એ જેટલું પાકું થતું જાય, હા, એ સમજણ જેટલી પાકી થતી જાય, એટલી પછી અપ્રયત્ન દશા ખુલ્લી થતી જાય તમારી. હા, પછી આપણને કોઈ પણ અંદર પ્રયત્ન કરવા માટે કઈક ઊભું કરવું પડે એવું થાય જ નહીં. ઓટોમેટિક એ દશા આપી ઊભી થાય. અત્યારે આપણે આજ્ઞામાં રહેવાનું જે છે એ પણ પ્રયત્ન દશા છે. હા, એ પ્રયત્ન દશા છે, કારણ કે અત્યારે હાલ આપણો વિકાસ છે. ગોઠવણી કર્યા કરીએ છીએ ને. હા, ગોઠવણી કર્યા કરવી પડે, એટલે એ પ્રયત્ન દશા છે. પણ એમ કરતા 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 તમને મૂળ વાત સમજાશે અને તમારી અપ્રયત્ન દશા ખુલ્લી થશે, બરાબર છે, સહજ દશા. હા, એ આઈને ઉભી રહેશે. પણ આ માર ખાધા પછી, આ માર ખાધા પછી, આ બધી ભૂલો માંથી પસાર થયા પછી ધીરે ધીરે સમજાય, ઓ આ આવું નહીં, આ આ આવું છે. હા, આવું છે, બરાબર. એમ કરતા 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 આખું દ્રઢ થતું જાય, બરાબર. સરસ, ચલો, જય સચિદાનંદ. નમો હરિહંતાણમ, નમો હરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયાણમ, નમો વજ્જાયાણમ, નમો લોયે સર્વ સાહુણમ, નમો લોયે સર્વ સાહુણમ, એસો પંચન મુક્કારો, એસો પંચન મુક્કારો, સર્વ પાવપણાસણો, સર્વ પાવપણાસણો, મંગલાણં ચ સવ્વેસિં, મંગલાણં ચ સવ્વેસિં, પદ્મં હવૈ મંગલમ, પદ્મં હવૈ મંગલમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. પ્રોગ્રામ